તો ઉદાહરણ 7.16 માં કેટલા પદાર્થ કીધા ભાઈ? 3. પેલા કેસમાં કયો પદાર્થ લેવાનો છે? રિંગ. જોજો અહીંયા પદાર્થ હતો સ્થિતિ સ્વરૂપે. આ રિંગ લીધી મેં, રિંગ. એકનું શીખવાડું, બીજાનું જાતે આવડશે કે નહીં? એકનું શીખવાડું છું, હરખું ધ્યાનથી સમજજો. અહીંયા ઉર્જા હતી, કઈ ઉર્જા હતી? અહીંયા સ્થિતિ ઉર્જા હતી. એ અહીંયા ફરતો ફરતો આવ્યો, ગતિ ઉર્જામાં કન્વર્ટ થઈ. ગતિ ઉર્જા કેટલી આવી? હમણાં જ શીખવાડી હતી. કોઈ પણ પદાર્થની ગતિ ઉર્જા આની પેલા જ લખાયું, જો અહીંયા શીખવાડ્યું. 1/2 m v સ્ક્વેર, ખાલી v સ્ક્વેર બોલો તો હાલે. 1 પ્લસ આ ગતિ ઉર્જા હતી. પેલા પદાર્થ સ્થિર હતો ત્યારે એની પાસે કઈ ઉર્જા હતી? કેટલી હોય સ્થિતિ ઉર્જા? mgh. તો આ સ્થિતિ ઉર્જા શેમાં રૂપાંતર થઈ? સ્થિતિ ઉર્જા સંરક્ષણ થયું. ઉર્જા કઈ નવી નો બની હોય, નાશય નો પામી હોય. આ સ્થિતિ ઉર્જા શેમાં રૂપાંતર થઈ? તો mgh બરાબર શું આવે મારી પાસે? mv સ્ક્વેર. વેરી ગુડ. આમાંથી મારે વેગ ગોતવો છે. વેગ ગોતવો છે. તો એમ તો પેલા કેન્સલ થઈ જાય. જો બરાબર છે. હવે આ પદનું સાદું રૂપ આપી દો તમે તોય હાલે. આનું સાદું રૂપ આપો તો r સ્ક્વેર ને ગુણી નાખો. અહીંયા r સ્ક્વેર આવશે ને છેદમાં. આમાં લખીએ કો કે ન લખીએ કો? આમ જો આને આની ગુણી નાખ્યું એટલે આ છેદમાં આવી ગયું આખું પદ. અહીંયા v સ્ક્વેર ને કરતા બનાવવો છે મારે. અપોન r સ્ક્વેર આવે ને. તો આવું પદ આવ્યું. આ v સ્ક્વેર આવ્યું તો વેગ મળી જાય કે ન મળે? વેગ બરાબર શું થાય? બોલો. વેરી ગુડ. હવે કયો પદાર્થ છે? પેલા રિંગ માટે જો તો જડત્વ કેટલું હોય? રિંગ માટે જડત્વ જો તો રિંગ માટે જડત્વ mr સ્ક્વેર. તો રિંગ માટે આપણે રિંગ માટે ગોતી છે. રિંગ માટે આમ લખવાનું હોય. જો અહીંયા લખું છું, આ રિંગ છે. રિંગ માટે i બરાબર શું કીધું પેલા? અને એક સૂત્ર હોય i બરાબર mk સ્ક્વેર. તો આ બેને સરખાવો એટલે k મળી જાય.
એમ કે સ્ક્વેર બરાબર એમ આર સ્ક્વેર. એમ એમ કેન્સલ. તો શું થયું? કે સ્ક્વેર બરાબર, હા, કે સ્ક્વેર ની કેટલી કિંમત મૂકવી પડે રિંગ માટે? 2gh છેદમાં આર સ્ક્વેર અપોન આર સ્ક્વેર. તો આર સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર, એમાંથી એક આર સ્ક્વેર કેન્સલ. ખાલી 2 જ વધશે ને. તો શું આવશે વેગ રિંગ માટે? 2 કેન્સલ, 2 કેન્સલ થઈ જાય. તો શું આવશે વેગ? જો તો બુકમાં. હવે સમજી લ્યો, રિંગ ની જગ્યાએ નક્કર ગોળો હોય તો ક્યાં ફેર પડે? હા, નક્કર ગોળા માટે કે ગોતવો હોય તો જોવો તો બુકમાં. નક્કર ગોળો, નક્કર નળાકાર, જો નળાકાર છે, નળાકાર. એમ આર સ્ક્વેર બાય 2. તો અહીંયા એમ આર સ્ક્વેર બાય 2 મૂકી દો તો કે શું થાય? કે સ્ક્વેર એટલે જ્યાં જડત્વ એમ આર સ્ક્વેર છે એની જગ્યાએ એમ આર સ્ક્વેર બાય 2 મૂકો. આર સ્ક્વેર બાય 2. અથવા આમાં બધાયમાં હું તમને ચક્રાવર્તનની ત્રિજ્યા ગોતતા શીખવાડી દઉં. જો ચક્રાવર્તનની ત્રિજ્યા ગોતવી હોય ને તો એમ આર આઈ બરાબર એમ આર સ્ક્વેર ને આઈ બરાબર એમ કે સ્ક્વેર. એમ એમ કેન્સલ. તો આમાં કેટલો આવી જાય? કે સ્ક્વેર બરાબર, અથવા કે બરાબર આર. અહીંયા મૂકવાનું એમ કે સ્ક્વેર. એમ એમ કેન્સલ. તો કે સ્ક્વેર બરાબર કેટલો આવી જાય? નળાકાર માટે ગોતતા હોય આ નક્કર નળાકાર તો એમ આર સ્ક્વેર. એમ એમ કેન્સલ, સોરી એમ કે સ્ક્વેર. એમ એમ કેન્સલ. તો કેટલો આવી જાય? હા, તો અહીંયા કિંમત મૂકવાની. તો બીજા પદાર્થની ગણી લેશો. અહીંયા આમનામ કરવાનું, ખાલી કે જે પદાર્થ આપ્યો એ મૂકવાનો. કે નહીં આવડે? ચાલો કરાવો, કાંઈ વાંધો નહીં. હાલો હમણાં સોલ્વ થઈ જાય. 2 મિનિટનું કામ. આવડી જ જવું જોઈએ ખરેખર. હવે આપણે 11th સાયન્સમાં આવ્યા તો જ આપણને હિસાબ પાકો થાય. છતાંય હાલો તમે કહેતા જાજો મને, હું ગણતો જાઉં છું. હવે રિંગ હતી, હવે શું લેવાનું છે? રિંગ ને બદલે નળાકાર. નળાકારમાં અહીંયા સુધી એમનેમ લખી નાખો, ઈનું ઈ જ બધુંય. વી બરાબર શું લખું? બોલો. હાલો હવે નળાકાર માટે કે બોલો તો હમણાં શીખવાડ્યું. નળાકાર માટે કે સ્ક્વેર બરાબર આર સ્ક્વેર બાય 2. તો અહીંયા મૂકો તો આર સ્ક્વેર બાય 2 કે સ્ક્વેર ની જગ્યાએ. આનું સાદું રૂપ આપો તો. સંભળાય છે? તો આનું સાદું રૂપ આપો. 2r સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર એટલે 3r સ્ક્વેર બાય 2. પછી આ આર સ્ક્વેર છે છેદમાં, આવું આવે.
2gh 3r² by 2 છેદમાં r² કેન્સલ. તો શું આવ્યું? 3/2 2 ઉપર લખી નાખો. શું આવે? જોવો તો આવી ગયું. હવે નક્કર ગોળો હોય તો એનું સૂત્ર લખો પાછું. નક્કર ગોળા માટે 2gh. ઓકે, એટલે k² બરાબર આવી જાહે 2r² by 5. 2r² by 5 આવશે ને k² એટલે 2gh r² plus k² upon r². k² ની કિંમત હમણાં જ બોલ્યો 2gh 2r² by 5. પછી આ પદ ની અંદર છેદમાં છે r². આ 5 ને 2 7 7r² by 5 છેદમાં r² એટલે બોલી જાઓ 7r² by 5 5r². r² કેન્સલ. 7 by 5 એટલે આને 5 ને ઉપર લખી શકાય. આ છેદનું પદ હોય એને 10 gh 7 આવું આવે. જોવો તો હવે આ પદ ને હરખાવાના. સૌથી વધારે આવ્યું કયું પદ આવ્યું? 10/7 એ સૌથી મોટું થાય. અને રિંગ નો સૌથી ઓછો થાય. રિંગ નો કેટલો આવ્યો હતો? રિંગ નો ખાલી gh આવ્યો. રિંગ નો કેટલો આવ્યો હતો? gh. આ 10 ના છેદમાં 7 gh એટલે 10/7 કરો ને એટલે સમથિંગ આવે 1 point સમથિંગ. આ આવ્યું 1.42 gh. રૂટમાં 1.42 gh. આ 1 point સમથિંગ આવે 4/3 કરો એટલે 1.33 gh આવ્યું આ રૂટમાં. આ આવ્યું રૂટમાં 1.42. કયું વધારે આવ્યું? સૌથી વધારે કયું આવ્યું? હા, આ નક્કર ગોળાનું આ આવ્યું 1.33 gh. શોર્ટમાં આમ લખી નખાય. અને આનું આવ્યું તું ખાલી gh. તો સૌથી વધારે આવ્યું નક્કર ગોળાનું. આ સાથે આ પાઠ પૂરો થઈ ગયો. હવે એનો સ્વાધ્યાય ગણશું આપણે. જો બધાએ રિવાઇઝ કરવાનું અને આવતા વીકમાં લેસન 3 ના 38 MCQ નીટ ગુજકેટ ના JEE ને લગતા જે આપ્યા છે એ ગણવાના એસાઇનમેન્ટ, એમાં ડિફિકલ્ટી હશે ને એ કરાવીશ. હા બોલ. કયું રાખવું? ઉદાહરણ 7.16 ને લઈ લે.